અક્ષય તૃતીયાની હાર્દિક શુભકામનાઓ। આજે છે અખાત્રીજ અને અખાત્રીજના દિવસે ખેડૂતો પોતાના ખેતરમાં ખેડ કરવા માટે જાય છે, શરૂઆત કરવા માટે જાય છે। તો આ દિવસે 7 પ્રકારના કઠોળને ભેગા કરી અને ખેડૂતો પોતાના બળદને લઈ અને ખેતરમાં જાય છે। આ દિવસે આપણે શુભ મુહૂર્ત માટે કંસાર બનાવીએ છીએ। તો અહીં આજે આપણે કંસાર બનાવવાના છીએ અને એ કંસાર બનાવવા માટે અહીં મેં એક કપ ભરીને ભડકું લીધું છે ઘઉંનું, ઝીણું ભળેલું છે એવું। તો માપ પ્રમાણે આપણે લઈશું વસ્તુઓ। તો 1 કપની થોડીક ઉપર રાખી અને મેં ભડકું લીધું છે, એને આપણે એક મોટા વાસણમાં લઈશું। ત્યારબાદ એ જ કપથી આપણે પાણી લઈશું, થોડુંક કપ આખો ભરીને નહીં પણ થોડુંક ઓછું, 1 દોરા જેટલું એટલું પાણી લઈશું। અને હવે આપણે ભડકામાં 2 ચમચી ઘી અથવા તો તેલ ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે કે મોઈ લઈશું। તો આવી રીતે મોઈને બનાવવામાં આવે તો કંસાર એકદમ સરસ છૂટો પડે છે। તો અહીં મેં જે પાણી કપમાં લીધું હતું એને ગરમ કરવા માટે મૂકી દીધું હતું। પાણી આપણું ઉકળી ગયું છે। હવે એમાં નાખીશું ફરીથી 2 ચમચી ઘી, તમે વધારે પણ નાખી શકો છો અને તેલ પણ નાખી શકો છો। તો ઘી નાખી દીધા બાદ હવે એમાં ઉમેરીશું સમારેલો ગોળ। તો ગોળ નાખ્યા પછી આપણે એને હલાવી અને ગોળ ઓગળે નહીં ત્યાં સુધી એને હલાવતા રહેવાનું। ગોળની જે કાંકરીઓ હોય એને સારી રીતે ઓગળી જવા દેવાની। તો અહીં આપણો ગોળ સારી રીતે ઓગળી ગયો છે। અખાત્રીજ એ ખેડૂતોનો ખેતીની શરૂઆત કરવાનો સૌથી શુભ દિવસ ગણાય છે। આ દિવસે ખેડૂતો પોતાના ખેતરમાં બળદોને લઈ અને જાય છે અને થોડીક ખેડ કરીને આવે છે। હવે આપણું પાણી સરસ રીતે એકદમ મિક્સ થઈ ગયું છે ગોળ સાથે। હવે આપણે ભડકું નાખતા જઈશું અને વેલણથી હલાવતા જઈશું। ચોક્કસ પ્રમાણમાં માપસર પાણી અથવા તો ભડકું લેવામાં આવે તો આપણો કંસાર સરસ તૈયાર થાય છે। તો અહીં મેં પાણીમાં ભડકું મિક્સ કરી લીધું છે અને સરસ ભડકું મિક્સ થઈ ગયું છે। નથી વધારે પાણી ઢીલું થયું કે નથી કડક થયું। તો આ પ્રમાણે સરસ રીતે આપણે હલાવી લઈશું। મેં એકદમ ઓછા પ્રમાણમાં બનાવ્યો છે। તો હવે થોડીવાર માટે આપણે એને ઢાંકી દઈશું એટલે સારી રીતે અંદરથી ચડી જાય। ગેસની ફ્લેમને ઓછી રાખીશું। અહીં આપણો કંસાર સીજે છે ત્યાં સુધી હું તમને એક રિક્વેસ્ટ કરી દઉં કે જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો। જનરલી બધાને કંસાર બનાવતા તો આવડતો જ હોય છે, પણ કેટલાક મારા જેવા નવા હોય એમને ન આવડતો હોય તો આ વિડીયો દ્વારા તમે શીખી શકો છો। તો અહીં મારી પાસે નોનસ્ટિક કઢાઈ નથી એટલે થોડોક નીચે બેસી ગયો છે। તો આપણો કંસાર સારી રીતે અંદરથી ચડી ગયો છે। હવે એક અલગ વાસણમાં લઈ લઈશું એટલે આપણને સારી રીતે હલાવતા ફાવે। તો અત્યારે આપણને આમ ગાંઠો હોય એવું લાગે છે, પણ થોડીક વાર પછી એકદમ સરસ દાણાદાર કંસાર બની જશે। હવે એને થોડીક વાર માટે ઠંડો થવા દઈશું। ઠંડો થઈ ગયો છે। હવે એક ગ્લાસ લઈશું ધારવાળો અને એ ગ્લાસને આપણે આ કંસારની અંદર આવી રીતે મારતા જઈશું। તો તમે જોઈ શકો છો કે હવે આપણા જે ચોંટી ગયેલો લોટ હતો એકદમ છૂટો પડી ગયો છે અને આવી જ રીતે કરવાથી એકદમ કંસાર દાણાદાર તૈયાર થઈ જાય છે। આવી રીતે થોડી વાર માટે ગ્લાસને આપણે આવી રીતે ફેરવતા જઈશું લોટ ઉપર અને આપણો કંસાર તૈયાર થઈ ગયો છે। હવે આમાં તમે જેટલા પ્રમાણમાં ઘી ઉમેરવું હોય એટલા પ્રમાણમાં ઉમેરી શકો છો। આપણે ગોળનો કંસાર બનાવ્યો છે એટલે ખોડ નાખવાની જરૂર નથી, પણ અહીં તમારે નાખવી હોય, ટેસ્ટ જો ઓછો લાગતો હોય તો નાખી શકો છો અથવા તો દળીને પણ ખોડ એડ કરી શકો છો। તો આવી રીતે પ્રમાણસર વસ્તુઓ લેવાથી આપણો કંસાર એકદમ સરસ બને છે। તો તમે પણ આવી રીતે કંસાર બનાવજો।
અને કમેન્ટ પણ કરજો કે તમારો કંસાર કેવો બને છે, કારણ કે મારાથી પણ કંસાર પહેલાં સારો બનતો નહોતો, પણ હવે હું પ્રમાણસર વસ્તુ લઈ અને બનાવું છું તો એકદમ સરસ બને છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.